હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, આપણે સરગવાનું શાક કે તેની કઢી તો બનાવતા જોઈએ છીએ, પરંતુ આજના એપિસોડમાં હું સરગવાનું શાકની એક નવી જ રીત લઈને આવી છું. આ રીતે બનાવવાથી સરગવાનું શાક જે લોકો નથી ખાતા એ પણ ખાવાનું શરૂ કરી દેશે. એટલું ટેસ્ટી બને છે, તો છેલ્લે સુધી જોતા રહેજો. અને ફ્રેન્ડ્સ, આપણે રેસીપીની શરૂઆત કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે. ફ્રેન્ડ, સરગવાની શીંગનું શાક કરતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે જે સરગવાની શીંગ છે એ બહુ જાડી પણ ના હોવી જોઈએ અને બહુ પતલી પણ નહીં. બહુ જાડી હશે તો એમાંથી બી નીકળશે, એટલા માટે આ રીતની આ મીડિયમ સાઇઝની આપણે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી શીંગના આ રીતે કટકા કરી લેશું. આ શીંગને મેં પહેલાં આખી હતી ત્યારે જ મેં એને ધોઈ લીધી છે અને ત્યાર પછી કટકા કરવાના છે. આ રીતે બધા આવડી સાઇઝના કટકા કરી લેવાના છે. લગભગ 3 ઇંચ જેવડી સાઇઝ થશે. અને આને કાતરથી આ રીતે કટ કરવાથી ખૂબ જ સરળતાથી કટ થઈ જાય છે. તો આ રીતે બધા જ કટ કરી લીધા પછી હવે જે શીંગ છે એને તમે જુઓ વચ્ચે 3 પાર્ટ હશે. આ રીતે 3 પાર્ટ, એમાંથી એક પાર્ટમાં આ રીતે આપણે કાપો કરી લેશું. આ રીતે કટ કરવાથી જેનો મસાલો છે એ અંદર સુધી ચડી જશે અને આપણી જે શીંગ છે એ પણ સરસ રીતે પાકી જશે. એટલે બધા જ જે આપણે કટકા કર્યા છે શીંગના એ બધા કટકાને આ રીતે એક સાઈડથી કટ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જે શીંગ છે એને આપણે બાફીશું નહીં અને બાફ્યા વિના જ આપણે બનાવવાના છીએ, જે એકદમ ટેસ્ટી બનશે. જનરલી આપણે બાફીને જ બનાવતા હોઈએ છીએ ઘણા લોકો, પરંતુ બાફવાથી શું થાય છે કે અંદર સુધી એનું પાણી ચડી જાય છે અને બફાઈ ગયા પછી જે મસાલો છે એની અંદર આપણે ઓછું ચોળવવું પડે છે. એટલે જે મસાલાનો ટેસ્ટ છે એ અંદર સુધી બહુ વધારે નથી ચડતો. જે ટેસ્ટ છે એ તો મસાલાનો જ છે. હવે આને સેજ આ રીતે ખોલી પાડી લેશું. આ રીતે બધાને ખોલી પાડી લેવાની છે. આપણો મસાલો અંદર સુધી જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી આપણે કુકર લેવાનું છે. આજે આપણે કુકરમાં બનાવવાના છીએ. હવે ત્યાર પછી એની અંદર 4 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમારી શીંગ કેટલી છે એના ઉપર તમારે ડિપેન્ડ છે કે કેટલું તેલ લેવાનું. આટલું મેં તેલ અત્યારે લીધું છે. અહીંયા મેં 8 શીંગ લીધી છે. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ, જીરું, મેથી દાણા, વરિયાળી એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે અહીંયા મીઠા લીમડાનો પાવડર લીધો છે એ એડ કરીશું. જો તમારી પાસે મીઠા લીમડાનો પાવડર ના હોય તો મીઠો લીમડો પણ એડ કરવો. ત્યાર પછી ચપટી હિંગ અને 3 ચમચી જેટલા મેં અહીંયા તલ લીધા છે, સફેદ તલ, એ આપણે એડ કરી દઈશું. અને સફેદ તલ ફૂટે ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. અને ત્યાર પછી ડુંગળીની આ રીતે મેં લાંબી સ્લાઇસ કરી લીધી છે. મેં અહીંયા 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને એને કટ કરી લીધી છે. હવે આ ડુંગળી આપણે બધી એડ કરી દઈશું અને એ લાઇટ પિંક થાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. હવે આ ડુંગળી લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ પણ કરી લઈએ. મેં અહીંયા અડધો કપ માંડવીના દાણા લીધા છે, જે મગફળીના દાણા પણ ઘણા કહે છે, અને અડધો કપ મસાલાવાળા ડાળિયા લીધા છે. આ રીતે ફોતરી ઉતારેલા ડાળિયા લેવાના છે અને મસાલાવાળા ડાળિયા લીધા છે. બંનેને મિક્સરમાં સરસ રીતે ક્રશ કરી લેવાના છે. ત્યાં સુધીમાં આપણી જે ડુંગળી હતી એ પણ સરસ લાઇટ પિંક કલરની થઈ ગઈ છે. તો આ જે ડુંગળી લાઇટ પિંક કલરની થઈ ગઈ છે એની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું. એની અંદર આપણે જરૂર પૂરતી હળદર નાખી દઈશું. ત્યાર પછી લાલ મરચું પાવડર, તમે જેટલું મરચું ખાતા હોય, જેટલું સ્પાઇસી ખાતા હોય એ રીતે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી દેવું. ત્યાર પછી જરૂર પ્રમાણે મીઠું અને ચપટી ખાંડ એડ કરીશું. જે ખાંડ છે એ થોડીક જ એડ કરવાની છે, જેનાથી ખટાશ અને ખારાશ બંનેનો જે ટેસ્ટ છે એનું બેલેન્સ કરે છે. ત્યાર પછી એની અંદર 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ બધું મિક્સ થઈ જાય અને લગભગ 15 સેકન્ડ જેટલું બધા મસાલાને આપણે પકાવવાનું છે. અને ત્યાર પછી એની અંદર આપણે જે મસાલાવાળા દાળિયા અને જે માંડવીના દાણા હતા એનો જે ભૂકો કર્યો હતો એ આપણે એડ કરી દઈશું. અને મિક્સરના ખાનામાં ક્રશ કરી લીધું હતું, બીજું કાંઈ નથી કર્યું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને મસાલાવાળા દાળિયા અને જે દાણા હતા એને લગભગ 1 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું, એટલે દાણાનો જે કાચો ટેસ્ટ હોય છે એ કાચો ટેસ્ટ ના આવે. ત્યાર પછી આપણે એની અંદર
મેં અહીંયા 2 મોટા ટમેટા લીધા હતા. 2 મોટા ટમેટા કટ કરી અને એની અંદર એડ કરી દઈશું અને મસાલાની સાથે એને પણ હલાવી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી એની અંદર અહીંયા મેં 1 વાટકી દહીં લીધું છે. અહીંયા મેં મોળું દહીં લીધું છે. હવે આ મોળું દહીં મેં એકદમ ક્રશ કરી લીધું હતું અને સહેજ પાણી એડ કર્યું છે. બધું સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી લઈશું. મોળું એટલે સાવ મોળું નહોતું, પરંતુ સહેજ ખટાશવાળું, બહુ વધારે નહીં. જો તમારું દહીં વધારે ખટાશવાળું હોય તો તમારે થોડું ઓછું નાખવું. ત્યાર પછી એની અંદર આપણે થોડું એવું પાણી એડ કરીશું, લગભગ 1 કપ જેટલું પાણી એડ કરીશું અને ફરીથી એને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ખટાશ માટે તમે અહીંયા લીંબુ કરતાં આ રીતે દહીં નાખશો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ પાણી નાખી અને થોડીવાર હલાવી અને ત્યાર પછી એની અંદર આપણે જે ટુકડા કર્યા હતા સરગવાની શીંગના, એ બધા એની અંદર આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય કે તમને મારી આ રેસીપીમાં કોઈ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હું એનો ફટાફટ આન્સર આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. હવે આપણી શીંગ જે છે એને આપણા મસાલાની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યાર પછી એને કુકર ઢાંકી અને લગભગ 10 થી 15 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને પાકવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા કુકર ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર પાકવા દેવાનું છે, નહીંતર જે નીચેનો પાર્ટ છે એ દાજી જશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ ફૂલ ફ્લેમ રાખશો તો નીચે દાજી જશે. હવે આપણે અહીંયા લગભગ મારે 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આ હવા કાઢી અને આપણે ચેક કરી લઈએ કે શાક પાકી ગયું છે કે નહીં. તમે જુઓ, મસાલો સરસ રીતે આપણા શાકમાં ચડી ગયો છે. અને હું તમને એક સીંગ બતાવી દઉં. આપણી જે સીંગ છે એ ખોલી અને બતાવી દઉં તમને કે એની અંદર પણ સરસ રીતે આપણો મસાલો ચડી જાય છે. તો આ જે મસાલો ચડેલી સીંગ હોય છે એને ખાવામાં ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે અંદર સુધી આપણો મસાલો ચડી ગયો છે અને ઘણી સીંગ તો સાવ છૂટી પડી ગઈ છે. એટલે આપણું શાક જે પાકી ગયું છે એકદમ સરસ રીતે. અને આને થોડું હલાવશો એટલે જે 3 પાર્ટ છે પાર્ટ ઓટોમેટિક છૂટા પડી જશે. એટલે આ રીતે છૂટા પડી જાય એટલે સમજવાનું કે આપણી સીંગ પાકી ગઈ છે અને એની અંદર આપણે કોથમરી નાખી અને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, હવે એક બોનસ ટિપ્સનો વારો આવી ગયો છે. ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે ટીંડોળા સુધારતા હોય છે તો ટીંડોળા સુધારી લીધા પછી આપણા હાથ એકદમ કડક કડક થઈ જાય છે. તો પહેલેથી તેલવાળા હાથ કરી અને પછી ટીંડોળા સુધારવાથી એવા હાથ કડક નહીં થાય. આ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે, એક વખત જરૂર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આમ તો જો કે ફ્રેન્ડ્સ, તમે મારી અહીંયા સુધી રેસીપી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઇક આપી દેજો. અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.